નમસ્કાર ખેડૂત મિત્રો, જનરલ નોલેજ ફેક્ટરી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 17 જૂન 2023 અત્યારે સવારના 10 વાગ્યા છે। લાઈવ અપડેટ જોવાની છે। બિપોરજોય વાવાઝોડું હવે નબળું પડી ગયું છે, કયા વિસ્તારમાં અત્યારે પહોંચ્યું છે, તેમજ હજુ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની સંભાવના રહેલી છે, તેમજ થોડોક વધારે પવન ફૂંકાવાનો છે। વાવાઝોડાની અસર હવે નહીં જોવા મળે, પરંતુ ભારે પવન કેટલાક વિસ્તારોમાં ફૂંકાઈ શકે। કાલ કરતાં ઓછો પવન ફૂંકાશે, છતાં લાઈવ અપડેટ જોવાની છે। હજુ સાંજ સુધીમાં કેટલાક વિસ્તારોની અંદર એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। સૌથી પહેલાં અત્યારના સમયે વાત કરીશું ગુજરાત ઉપર જે બિપોરજોય વાવાઝોડાનો ભય હતો તે છેલ્લા 2 થી 3 દિવસથી ગુજરાતની જનતા ઉપર મોટી આફત હતી, તે પૂરી થઈ। સૌથી વધારે કચ્છ જિલ્લા ઉપર ખતરો તોળાયેલો હતો। કચ્છ અને દેવભૂમિ દ્વારકામાં ભારે નુકસાન થયું છે। વીજ પોલ, વૃક્ષો, મકાનો તમામ ધરાશયી થયું છે। જાનહાનિના કોઈ સમાચાર નથી, પરંતુ લોકોની, ગરીબોની જે મિલકત છે, રહેવા માટે મકાન અત્યારે નથી, કાચા મકાનો હતા તે પણ ધરાશયી થયા છે। પતરા ઉડી ગયા છે, સિમેન્ટના પતરા તૂટી ગયા, આવી ઘટનાઓ બની છે। ત્યારે હવે ખુશીના સમાચાર એ છે કે વાવાઝોડું ગુજરાત ઉપરથી હવે પસાર થઈ ગયું છે અને હવે રાજસ્થાનની અંદર ડીપ ડિપ્રેશન બનવાની તૈયારીમાં છે। આગામી સમયમાં હજુ ઉત્તર ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે, પરંતુ હવે ધીમે ધીમે પવનની ઝડપ ઘટશે અને વરસાદની પણ ઉત્તર ગુજરાતમાં જે અતિ ભારે વરસાદ પડ્યો, 10 ઇંચ જેવો વરસાદ કેટલાક વિસ્તારોમાં પડ્યો, તેમાં પણ હવે ઘટાડો થવાનો છે। તો જોઈએ સંપૂર્ણ અપડેટ અત્યારે કેવી પવનની ઝડપ છે। આગામી સમયમાં આ સિસ્ટમ છે, વાવાઝોડું હવે ન કહી શકાય, સિસ્ટમ છે, તે કઈ દિશામાં આગળ વધશે બિપોરજોય તેની વાત કરીએ। અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને આજે સાયક્લોન છે, વાવાઝોડું બિપોરજોય અત્યારે ડીપ ડિપ્રેશન બનવાની તૈયારીમાં છે। ત્યાં બારમેર આજુબાજુના વિસ્તારોમાં છે, ભીનમાલ આજુબાજુના વિસ્તારોમાં, અને સાંજ સુધીમાં લગભગ જોધપુર આજુબાજુ પહોંચી જશે। અત્યારે ત્યાંની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ તો અત્યારે 82 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હજુ થોડું મજબૂત છે। તેમજ ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં 80 કિલોમીટર પ્રતિ કલાક ઝાટકાના પવનો, પાલનપુર આજુબાજુ પણ ઝાટકાના પવનો, આંચકાના પવનો, આબુ રોડ તેમજ થરાદ, આ બધા વિસ્તારોમાં 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવનો ફૂંકાઈ રહ્યા છે। તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ તો 50 થી 55 કચ્છમાં, તેમજ મૂળ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં રાજકોટ છે, જામનગર છે, ભાવનગર છે, અમરેલી, જૂનાગઢ 49 થી લઈ 52-53 કિલોમીટર પ્રતિ કલાક, અને વડોદરા, દાહોદ આજુબાજુ તેમજ અમદાવાદ આજુબાજુ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના પવનો અત્યારે ગુજરાતની અંદર ફૂંકાઈ રહ્યા છે। તો આગામી બપોર પછીના સમયે જે ઉત્તર ગુજરાત ઉપર જે અત્યારે અસર છે વાવાઝોડાની તે પણ પૂરી થશે। ભારે પવન અત્યારે ફૂંકાઈ રહ્યો છે, તેમાં ઘટાડો થશે। નોર્મલ પવનની ઝડપ 60 કિલોમીટર પ્રતિ કલાકની આગામી સમયમાં જોવા મળશે। જમીન લેવલના જે પવનો છે તેની વાત કરીએ તો 30 થી 46ની ઝડપે અત્યારે પવનો ફૂંકાવાની શક્યતાઓ આગામી સમયમાં બપોર પછી જોવા મળશે। હવે વાત કરીશું વરસાદની, કયા વિસ્તારમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે। અત્યારના સમયની અપડેટ જોઈએ તો અત્યારે કચ્છ જિલ્લાની અંદર ખાવડા અને રાપર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે। તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, રાજકોટ અને ચોટીલા આ જે ભાગો છે તેમાં હળવો વરસાદ પડશે। થોડો વધારે વરસાદ મોરબી, સુરેન્દ્રનગર આજુબાજુ પડશે। તેમજ સૌથી વધારે વરસાદની સંભાવના હોય તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા છે, હિંમતનગર છે, રાધનપુર છે, તેમજ થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેરબ્રહ્મા, રાધનપુર, સુઈગામ, ભાટસણ, દિયોદર, ડીસા આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના આજ સાંજ સુધી રહેલી છે। તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાત કરીએ તો અત્યારે વડોદરા, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં સામાન્ય વરસાદની અત્યારે ઝાપટાની શક્યતાઓ રહેલી છે। જોઈએ વરસાદ અત્યારે સિસ્ટમ કઈ રીતે આગળ વધે છે તેની અપડેટ જોઈએ। હવે જોઈએ આપણે આ સાયક્લોનની જે સિસ્ટમ છે, વાવાઝોડું છે, બિપોરજોય તે જોધપુર આજુબાજુ પહોંચવાની તૈયારીમાં છે, ત્યારે કઈ રીતે આગળ વધશે। આજે બપોર પછીના સમયે ગુજરાત ઉપરથી તેનો ખતરો ઓછો થશે, પરંતુ વાવાઝોડાની જે પાંખ છે તેનો ઘેરાવો છે જે ઉત્તર ગુજરાત સુધી હોવાના કારણે આજ રાત સુધી થોડો વધારે પવન ફૂંકાશે। 50 થી 60ની પવનની ઝડપ બપોર પછીના સમયે પણ જોવા મળી શકે છે। તો આવતીકાલ સુધીમાં આ જે વાવાઝોડું છે બિપોરજોય ડીપ ડિપ્રેશન બની અને જોધપુર આજુબાજુ પહોંચી જશે, તે બધા વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે। હવે આપણે વાત કરીશું આગામી આજે સાંજના સમયે 6 વાગ્યા પછી ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે। તો સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર આ બધા વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, તેમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે। આજે રાત્રિના સમયે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે, તેની વાત કરીએ તો આજે રાત્રે પણ ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં
10, 11 અને 12 વાગ્યા સુધી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તેમજ આવતીકાલે જોધપુર આજુબાજુ જે આ વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ સિસ્ટમ જ્યાં સુધી આગળ વધશે દિલ્હી સુધી તે બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે અને હાઈ એલર્ટ ઉપર અત્યારે ઘણા બધા વિસ્તારોને પણ મૂકી દેવામાં આવેલા છે. હવે મિત્રો આપણે વાત કરીએ આગામી 10 દિવસની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડવાનો છે. તો અત્યારે 12-13 કલાક સુધી અને આ રાત્રે વરસાદ પડ્યો તેના આંકડા છે. તો આ ગાંધીધામ આજુબાજુ સામાન્ય વરસાદ તેમજ ખાવડા, રાપર અને ધોળાવીરા આજુબાજુ 125 mm, રાધનપુર, થરાદ, પાલનપુર 150 થી 200 mm સુધીનો વરસાદ ઉત્તર ગુજરાતમાં જોવા મળ્યો છે અથવા આવનારા સમયમાં હજુ પડી શકે. હળવદ, જામનગર, મહેસાણા, ડુંગરપુર, વડોદરા, દાહોદ આ રીતે જે વરસાદ સામાન્ય વરસાદ જોવા મળે તે આ બધા વિસ્તારોની અંદર દરિયાકાંઠાના જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય તેમજ જે સાયક્લોનની અસર છે, વાવાઝોડાની અસર રાજસ્થાન તરફથી તેના કારણે મધ્ય ગુજરાત સુધી વરસાદની પાંખ ફેલાયેલી છે. ભાવનગર, અમરેલી, બોટાદ ને સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારો અને રાજકોટના કેટલાક વિસ્તારોમાં હજી વરસાદ પડ્યો નથી. તો ખેડૂત મિત્રો આ હતા અત્યારના સવારના 10 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર કે વાવાઝોડું ગુજરાત ઉપરથી હવે હટી ગયું છે. અત્યારે રાજસ્થાનની અંદર સક્રિય છે. ત્યાં 80 કિલોમીટરની પવનની ઝડપ છે. ગુજરાતની અંદર 70 સુધીની પવનની ઝડપ અત્યારે જોટાના જે પવનો છે તે ફૂંકાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રમાં પણ સામાન્ય રીતે પવન થોડો ઘણો અત્યારે 45 થી 50 જેવો આજે રહેવાની સંભાવના રહેલી છે. દર વર્ષે આ સમયગાળા દરમિયાન આટલા પવનો ફૂંકાતા હોય છે. ફરી વખત મળીશું નવી અપડેટમાં. બપોરના સમયે જોતા રહેજો જનરલ નોલેજ ફેક્ટરી યુટ્યુબ ચેનલ.